कांति करण जग भरण तू घणन घना भव घाट तो तने नमो आदि नारायणी मारी विश्व रूप वैराट। अखिल ब्रह्मानु संचालन करनार है परम परमेश्वरी, तू अलग अलग रूप ले अने अधर्म नो नाश करवा माटे तू अवतार धारण करे छे। तो तू महाकाली रूपे आवे छो, तू कोई खोलियाल नो रूप लेने आयो छो, पछी नागबाय होय सोनबाय होय नवलाख लोबड़ी आयु होय, अभी नव दुर्गा छे अलग अलग रूप ले अने धरती पर अवतार धारण करे छे। मां पावागढ़ मां प्रगटाणी ई महाकाली नी आ वात छे, जगत जननी जगदंबा अखिल ब्रह्मानु संचालन करनार परमेश्वरी महाकाली ना आ परचा नी आ वात छे। महाकाली ना परचा मां एटलू नहीं पण परम भक्तो होवा छताय माना हृदय मां जेनु स्थान होय ई दीकरा ने मां केवो बचावे छे एवा अनेक परचाओ आजे जग जाहिर छे। राक्षसोनो जारे धरती ऊपर त्रास विधो अधर्म विधो त्यारे देवताओए प्रार्थना करी ब्रह्मा विष्णु महेश ई आज शक्ति ने प्रार्थना करे छे कि हे महा धर्म ने बचावा तू आज कारण के परम शक्ति छे। अलग अलग रूप लईने आवे छे एटले तो कविए पण एम कीधुं छे કે રૂપ અલગ અલગ છે પણ એમાં તત્વ એક છે। ये तू काली ने काली आई
रो नवायनी मूर्तियु नवी ये ना पुजारी नवा नवा हो जिदे देवत जूना जूना रे जूना जूना रे जाडवा नवाये नाम पांदला नवाये नाम डाली का नवा नवा हो जिदे विजित तो जूना जूना रे जूना जूना रे जूना जूना मंदिरो नवाये नी मृत्यु नवी एना पुजारी नवा नवा होय पण एमा देव तत्व जूना छे। महाकाली नु पावागढ़ मां जे प्रागट्य थियो एना पुराणों मां अनेक दाखलाओ मळे छे। जुदा जुदा लोको ने मोढे लोकवायका मां मां केवी रीते प्रगट थिया एना अलग अलग प्रसंगो मळे छे। कोई शास्त्र मां एम लिख्यु छे के भगवती भवानी नो भगवान शंकरे त्याग कर्यो अने पियर मां दक्ष प्रजापति ए जे यज्ञ कर्यो एमां मां भगवती गया अने भगवान नो भाग नहोतो एटले एने समर्पण कर्युं यज्ञ मां अने भगवान भोलानाथ ने खबर पड़ी एटले भगवती नुं अर्धुं बळेलुं सब हाथ मां लई अने नृत्य करवा मांड्या। ई नृत्य करवा मांड्या एटले त्रणे भुवन मां हाहाकार थई गयो। भगवान विष्णु ने एम कहेवामां आव्युं के प्रभु आमांथी बचावो। भगवान भोलानाथ मां भगवती पार्वती नुं सब लईने नृत्य करे छे मुकता नथी। जो हवे आमांथी तमे नहीं बचावो तो प्रलय थई जशे प्राणी मात्र नो विनाश थाय छे। अनेक प्रार्थनाओ करी पण जारे एम कहेवाय छे के विष्णु सुदर्शन चक्र छोड्युं प्राणी मात्र ने बचावा माटे अने भोलानाथ ना हाथ मां जे सब हतुं मां भगवती नुं एना नव टुकड़ा थया अने जे नव टुकड़ा थया एना नव माताजी ना मठ थया। एमानो एक मठ पावागढ़ नो कहवाय छे एटले नव दुर्गा कहवाय छे। नवरात्रि ना पाछा नव ज दिवस छे। माड़ी साहे
માતાજીની અમિત દ્રષ્ટિ પાવાગઢ ઉપર અહોરનિશ વરસતી હતી. એટલું નહીં પણ દેવી દી ઘણા માડી તું પાધરીએ પાધરા, હે માં તારી અમિત દ્રષ્ટિ હોય તો જ અમારા રાજમાં લીલા લહેર હોય. પણ ચાંપાનેરમાં પાવાગઢમાં કોઈ દુખી નહીં, કોઈ દરિદ્ર નહીં, કોઈ રોગી નહીં, કોઈ દોગી નહીં. બસ ઝાડ પાનથી માંડી પશુ પક્ષીથી માંડી માનવ સુધી જે કોઈ જીવતર જીવે છે એ રીધિ સિદ્ધિથી ભરપૂર જીવે છે. એવો જ પાછો જયસિંહ માનો ભક્ત હતો. એટલું નહીં પ્રજા પ્રેમી પણ હતો, ન્યાયી પણ હતો. રાજની માલિકા કોઈને દુઃખ પડે પડે જ નહીં, દુઃખ માની અમી દ્રષ્ટિ હોય ને, પણ કદાચ અપવાદ રૂપે પડે તો એ રાજાનું દુઃખ દૂર કરવા માટે એમ કહેવાય છે કે એની સહાય કરતો હતો. પણ માનો પરમ ભક્ત હોવાથી વર્ષમાં બે ઉત્સવો કરતો હતો, એક ચૈત્રી નવરાત્રી અને એક આસુની નવરાત્રી. હે માં પાવાવાળી, હે મહાકાળી, દીન દયાળી, હે જગતની દેવી મારી માં, હું આપનો પરમ ભક્ત જયસિંહ આપની છત્ર છાયા હેઠળ સર્વ વાતે સુખી છું. તારી કૃપા દ્રષ્ટિથી મારા રાજમાં લીલા લે છે. હે માં, તું પાવાગઢમાં હજરા હજુર છો. તારી અસીમ કૃપાથી મારા રાજમાં રીતની સિદ્ધિ અખૂટ છે. તારી અગાધ શક્તિ, તારી ઓજ, તારી અમી કૃપા અમારા ઉપર સદાય વરસાવતા રહેજો. તારા આ બાલુડાઓનું સદાય રક્ષણ કરજો, અમારા સર્વનું સદાય રક્ષણ કરજો મારી મહાકાળી માં. બોલો સૌ મહાકાળી માતનો જય, બોલો સૌ મહાકાળી માતનો જય. ભોળા માનવીઓ એમ કહેવા છે કે નવ દિવસ માની માંડણી માંડી અને પ્રાર્થના કરે કે હે મા, અમે તો તારા છોરુડા છે, તારા સંતાનો છે, મા પાપી છે, અમારા જીવનમાં કોઈ દિવસ કઈ ભૂલ થયું તો મા અમને ક્ષમા કરી દે છે. પછી રાજા હોય કે રાત હોય, એ નવલા નોરતામાં માની જે પ્રાર્થના કરે એ પ્રાર્થના માં ભગવતીને એટલી બધી ગમે કે જ્યારે ડગલે પગલે યાદ કરે ત્યારે માં આવે છે. કેવા રૂડા ગરબા ગવાતા હતા. મહાકાલી પાવામાં પ્રગટાણી પછી એના ગરબા કેવા રૂડા ગવાતા હતા કે માડી તું તો એ પાવામાં પ્રગટાણી ભવાની તારા એ માંડપની
जीत दे सजनों ने निहारे हमने प्रीत दे मां में तारा छोरू से हमें तने प्रार्थना करी छे पण केवाय छे के ई नोरतानी रायतु एवी रळियामणी बनी गई पावागढ मां राजा जयसिंह ना राज मां एवी रायतु रळियामणी बनी के एक वार नवरात्रि नी रायते मां भगवती महाकाली ने विचार आयो पावागढ़ ने डूंगरे दोईले डूंगर थी देवी ने जोयूं के ओ हो मारा जे संतानो मारा गुणगान गाय छे माने याद करिए ले माने वाला बहु लागी हो। एक रात्रि माए विचार करो कि मारा छोरू ना आटला बधा रास लेता होय गरबा गाता होय तो हाईली आज तो हुए जाओ। अरे माँ भगवती कालिका सोना नो गरबो लई सोले शनगार सजी बाजू बंद बेरखा बांधी कान मा कुंडल पेरी नवहर्यो हार डोक मा नाखी अने साक्षात जगत जननी महाकालिका माथे गरबो लई अने महाराजा जयसिंह ना राज मा जे गरबा लेवाय छे रास लेवाय छे જે સ્ત્રીઓ રમે છે એમાં એવી રીતે માં રમવા મીના કે કોઈને ખબર ન પડે। धीरे।
दृष्टि खराब न करे आज माँ कालिका रमे रूप रूप ना आभरण से ने विचार आयो આ કોપ જે સ્ત્રી જે રાસ લે છે ઈ કોણ છે એટલું નહીં ભક્તિ મંડી બોલાવા ભાઈ કુબતી જ્યારે આવે ને કુ વિચાર જ્યારે આવે ને ત્યારે માણસનો ધર્મ છે સત્ય છે એ બધું ઢંકાઈ જાય છે કોઈ પૂર્વના પાપને હિસાબે કુબુદ્ધિ આવી એટલું નહીં દ્રષ્ટિમાં કામ આવ્યું અરે એલા એ ગરબામાં રમનારી ઇન્દ્રની અપ્સરા સમાના રૂપ સુંદરી કોણ છે રૂપ રૂપના અંબાર જેવું ચંદ્ર સમાન મુખડું તેજથી ચઢહડતો આ શહેરો આહા એલા આવા રૂપ તો કોઈ દી નથી ભાઈડા હો મારા રાજમાં આવા રૂપ અને હું જેનાથી અજાણ નોરતા તો વરહો વર આવે છે પણ ઝાંઝરના આવા ઝણકાર તો કોઈ દી ન સાંભળા હો આ રૂપ સુંદરીના પગલાથી તો મારા મહેલમાં અજવાળા પથરાઈ જાય અરે આવા રૂપ તો મારા રાજમહેલમાં જ શોભે આવા ઝળહળતા રૂપ તો મારા રાજમહેલમાં જ શોભે Thank you.
કોઈ પૂર્વના પાપને હિસાબે કુબુદ્ધિ આવી એટલું નહીં, દ્રષ્ટિમાં કામ આવ્યો, એને વિચાર થયો કે આ જે સુંદરી વચ્ચે જે રાસ લે છે ને, એને તો રાજના દરબારગઢમાં લ્યાવવા જેવી છે, મનાવીને પણ જો એ પગલા માંડે મારા દરબારગઢમાં મારા રાજમહેલમાં, તો મારા રાજમહેલના એમ કહેવાય છે કે અંજવાલા પથરાઈ જાય. આવી દ્રષ્ટિ આવતા, ઈ દ્રષ્ટિ જેદી આવી, કેવા છે કે ખરાબ જ્યારે વિચાર ઉદ્ભવે છે ત્યાંથી જ એમ કેવા છે કે પડતીની શરૂઆત થઈ જાય. જે માનો અનન્ય ઉપાસક કહેવાય, કાલકા મા સિવાય જેનું મસ્તક ક્યાંય નમે નહીં, એવા પુરુષને આવો વિચાર આવ્યો. વિચાર આવ્યો એટલે જરૂખાથી નજીક આવ્યો. નજીક જઈને બરાબર ચોકમાં નજર કરે છે, મા રાસ ગૌરાવે છે, બીજી સ્ત્રીઓ રાસ લે છે, એમાં આને આંખની આડા પડદા આવી ગયા. અધર્મના ભાઈઓ, ઓહો, આને તો રાજમાં લ્યાવવા કરતાય, આને તો રાજરાણી બનાવવા જેવું છે. ઈ કુબુદ્ધિના જ્યારે વિચારો ઉપર વિચારો મીડા આવવા, આય મા રાસ લે છે, મા એનું તપ બળથી, મા એના અવતારી અંશથી ધર્મનું રક્ષણ કરવા માટે, અધર્મનો નાશ કરવા માટે જે ભગવતી અવતાર ધારણ કરે છે, એનો અનન્ય ઉપાસક આવી કુદૃષ્ટિ જ્યારે કરે છે ને, એટલે વિચાર છે. વિચાર થયો એટલે જેમ જેમ રાસ મીડા પૂરા થવા, જેમ જેમ ભાંગતી રાજ મંડી જવા, તેમ તેમ સ્ત્રી પુરુષો પોતાના આવાસો પર મીડા જવા, કોઈ પોતપોતાને ઘેરે મીડા જવા, ધીરે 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 એમ કહેવાય છે કે ચોકમાં જગત જનની અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર મા કાલિકા એક જ હતા. રાજની રાણીઓ પણ ધીરે ધીરે એમ કહેવાય છે કે રાજમહેલમાં જતી હતી, પણ તેજનો પૂંજ કહેવાય એવા મા કાલિકા એકલા જ હતી તો ચોકમાં હતા. ભગવતી રાજમહેલના ચોકમાં ઉભા છે, ધીરે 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 એમ કહેવાય છે કે મા હાલતા થાય છે, જંગલની જાળી ઉપરથી દોઈલા ડુંગર ઉપર ચડે છે. જરૂખામાં ઉભેલો જયસિંહજી જરૂખાથી નીચે ઉતરી અને જે કેડીએ મા હાલે છે એ કેડીએ જઈ અને રસ્તામાં ડુંગરમાં આડો ફરીને એટલું બોલ્યો, અરે અરે ઓ સુંદરી, જરા ઉભા તો રહ્યો, તમે આ ડુંગર ને આ જંગલ ને લાયક નથી. અરે કહું છું, ઉભા રહીને મારી વાત તો સાંભળો સુંદરી. બોલો, શું છે? રૂપમતી, હું તમારું નામ ઠામ જાણી શકું? મારો બારક મૂકી દે રાજન. તમારા રૂપમાં હું આંધળો બન્યો છું, આ રાજનો રાજવી તમારા રૂપમાં પાગલ બન્યો છે. તમે મારા રાજમહેલ ની શોભા બનો સુંદરી. આ માનવ તો મારો પરમ ભક્ત, અવિરત મારી સેવા ભક્તિ કરનારો રાજવી, આજ આજ શાન ભાન ભૂલીને આમ ગાંડા કા કાઢે? આવું અદ્ભુત રૂપ મે ક્યારે ભાયળું નથી સુંદરી. તમે મારા રંગબોલમાં પધારો. મારો મારક છોડ રાજન, તું મને નથી ઓળખતો. ડક્કી તારું પરભવનું પાપ પોકારતું હોય એમ લાગે છે. પાપ નહીં, પ્રેમ. પ્રેમ પોકારે છે. આ રાજન તમારા પ્રેમમાં પાગલ બનો છે સુંદરી, પાગલ. પૈત્ર રાજન, હાવા વેન તને શોભે. અરે તારે જોઈએ તે આપું, તું કહે તો ઘોડાની ઘોડાર આપું, તું કહે તો તારે આંગણે હાથી ઝૂલતા કરું, તું કહે તો તારા રાજને અભરે ભરી દઉં. પણ આવા વેણ ન બોલ દીકરા, આવા વેણ ન બોલ. ના સુંદરી ના, તમે મારા રાજરાણી બનો એટલે બસ, મને બધું જ મળી ગયું, સમજો. રાજન, તું તારા કર્તવ્યને ભૂલ્યો, વાસનાની ભઠ્ઠીમાં શેકાય
तू भिखारी बन्यो कामांत राजा तारो सर्वनाश थाई ते पहला तारी जात ने संभाल। अरे रूप रूप ना अंबार समान अप्सरा मानी जाओ। अरे कहूं छू के मानी जाओ आ पावागढ़ नो राजवी तमने पटराणी बनावी ने जमसे माटे मानी जाओ। थोबी जा राजन तारा पंड मा पाप प्रत्यु छे तू भान भूल्यो छे राजन ते मने ना ओळखी। मने तो एटली खबर छे के आ रूप सुंदरी मारा रुदियाना राणी छे। राजन तो सांभर हुँ अत्र तत्र ने सर्वत्र विराजमान अखिल ब्रह्मांड नी भगवती ते मने न ओळखी तारी माने न ओळखी हुकारी। महाकाली हवे नक्की तारो अंत आव्यो राजन महाकाली नो कोप हवे तारो काल बन्यो समाज ले ले जोई ले महाकाली नो विकराल स्वरूप। एक हाथ में खड़ग ने बीजा हाथ में खोपड़ी कालो दीवान चेहरो लाल घूम आंख लांबी जीभ ने विकराल स्वरूप। अरे अरे आ तो मारी माँ महाकाली माँ। મને માફ કરો માં મારા વહેલા બહુ ના પાપ પરિતા મને મને માફ કરો મને માફ કરી દો મારી માં મને માફ કરી દો માફ કરું તને માફ કરું ते घोर पाप करियो छे राजन तारा जवा पापी ने माफी न होय हवे तू गम्मे तेटलो भागीश तो ए उतने नहीं छोडू राजन तने नहीं छोडू राजन। ना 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 मारी मोड़ी ना ना माना। अरे हूँ तो महा तमारू बाळक छे ओ। अरे छोरू कछोरू थाय पण मावतर कमावतर नो थाय मां मां ने घोर अपराध कर्यो छे हूँ बेभान भई नो मां मने माफ कर दे मारी मां मारी मावड़ी मने माफ करी दे मारी माफ करी दे भगवान राजवी तारे तारा पाप नो बदलो तो भोगवो ज पड़शे। ना मां ना ना ते मारी खूब भक्ति करी छे सेवा करी छे तेथी हूँ तने मारती नथी परंतु परंतु तारा पाप नी सजा रूपे तने श्राप आपू छू। श्राप श्राप ना माना તમારા ચોરોને માફ કરો માવડી મને શ્રાપ ના આપો મને માફ મને શ્રાપ હું મહાકાળી તને શ્રાપ આપું છું કે તારો વિનાશ હવે નજીક છે છ માસમાં તારું પાપ તને આંબી જશે આ પાવાગઢનું રાજ હવે તારું નહીં રહે આ પાવો હવે તારો નહીં રહે રાજન તો આ તો કુદ્રષ્ટિ છે જયસિંહ ની માં કાલકા ને હામે કામી દ્રષ્ટિ છે અને છતાંય માએ એમ કીધું તું કે મારે તને મારવો નથી બાપ પણ તારો પાવો હાથમાંથી જવાનો છે તારા પાપ છે ને
ઈ પૂગી વળવાના છે. આટલું કહી માં અદૃશ્ય થઈ ગયા. શક્તિ જયારે અદૃશ્ય થઈ જાય, પરમ શક્તિ જયારે અદૃશ્ય થઈ જાય, પછી પસ્તાવા સિવાય કાંઈ છે. વ્યવહારમાં મહાપુરુષો એમ કહે છે કે બીજી કે જબુ કે મોતી પ્રોવી લે તો પ્રોવી લે. વીજનો ચમકારો છે તને ક્યારેક પરમાત્મા મળે તો એને મેળવી લેજે, પરમ શક્તિને ઓળખી લેજે, પણ નહીં ઓળખાય તો એ અદૃશ્ય થઈ જાય. એમ આટલું કીધા પછી માં અદૃશ્ય થઈ ગયા. પણ જય સિંહ ને શરીરે એમ કહેવાય છે અગ્નિ ઉપડી ગયો. આ અરે રે, માં કાળકા સિવાય મારી જીભે કોઈનું નામ ન હોય. અરે જેની મેં વર્ષો સુધી ભક્તિ કરી છે, જેણે મારા રાજના રખોપા કર્યા છે, ઈ માં ઉપર જ મેં કુદૃષ્ટિ કરી. હું મૂરખ, મારી જાતને સંભાળી ન હૈગો માં. ધિક્કાર છે મારી જાતને, હું ભયંકર અપરાધ કરી ઘોર પાપમાં પડ્યો છું માં. મેં મારો જન્મારો બગાડ્યો માં, મેં મારો જન્મારો બગાડ્યો છે. અરે મારા અંગે અંગમાં પીડા ઉપડી છે, કોઈ સાંભળો છો કહું છું? અરે કોઈ ભણો છો મારી આ વેદનાને? મારા અંગે અંગમાં પસ્તાવાની પીડા ઉપડી છે. મારે હવે નથી જીવવું માં. માં મને લઈ લે મારી માવડી, મારી મહાકાળી માં. મેં તારો ઘોર અપરાધ કર્યો છે, મને હવે લઈ લે, મને હવે ઉપાડી લે મારી માવડી, મારી મહાકાળી માં. મને હવે ઉપાડી લે, મારે નથી જીવવું આ જગમાં મારી માવડી, મારે નથી જીવવું, મારે નથી જીવવું, મારે નથી. માં કાલકા સિવાય મારી જીભે કોઈનું નામ ન હોય, એ માં હવે મેં આવી દ્રષ્ટિ કરી. પછી તો એને અન્ન છોડી દીધું, કારણ કે ખાવું ભાવતું નથી. અંગમાં એક પીડા ઉપડી છે, એને પસ્તાવાની પીડા ઉપડી છે. અને એક બાજુ બન્યું એવું, અમદાવાદનું સુલતાન મહમદ ઘણા વર્ષથી પાવાગઢને જીતવાના પ્રયત્ન કરતો હતો. પાવાગઢમાં એનું ચાંપાનેરમાં એનું સૈન ખડું કર્યું હતું, પણ પાવાગઢની કાંકરી નહોતો હલાવી શકતો. કારણ પાવાગઢ ઉપર માની અમી દ્રષ્ટિ હતી. પાવાગઢ ઉપર માં કાલકાની મહેરબાની હતી. અધર્મની તાકાત નથી પાવાગઢની કાંકરી હલાવી શકે. પણ પાવા પતિનું પાપ જયારે પૂગી ગયું પૂર્વનું, એટલે માએ એને શ્રાપ આપ્યો કે પાવો તારા હાથમાં નહીં રહે, અને પૃથ્વી ઉપર માનવીઓ તારા નામનો ફિટકાર કરશે. અને એ જ રાતે જયારે એમ કહેવાય છે કે સુલતાન ને સપને જાય છે માં કાલકા. સુલતાન, પાવાગઢ ઉપર બિરાજતી હું મહાકાળી. હું તને સપને આવીને કહું છું કે તું પાવાગઢ ને જીતવા ફાંફા મારે છે ને, પણ મારા રખોપા હોય ન્યા પાવાગઢ ની કોઈ કાંકરીએ ન હલાવી શકે. હા સુલતાન, પાવાગઢ ઉપર મારી છત્ર છાયા હતી, પાવાગઢ ને મારા રખવાળા હતા. તારી તોપ ના મોઢા બંધ કરીને તને પછડા ટપાવનારી હું મહાકાળી.
પણ હવે પરિસ્થિતિ બદલાણી છે સુલતાન, પાવાગઢના રાજને એના પૂર્વના પાપ આંબી ગયા છે, એની કુડી નજરો મારા પર પડી ને મારાથી એને શ્રાપ દેવાઈ ગયો છે સુલતાન। सुल्तान जयसिंह हमें विनाश ने पंथे छे, जयसिंह नो सर्वनाश नजीक छे। हा सुल्तान, हूँ हवे तारी भेरे छु, माटे जा जा पावागढ़ ने जीतवा तैयार थई जा। हवे तारी जीत अचूक छे, पण एक वात नी खास काळजी राखजे। પાવાગઢની છેલ્લી ટુક ઉપર મારું બેસણું છે, મારું થાનક છે સુલતાન। એ પવિત્ર મંદિરની તું ઇજ્જત કરજે, એની પવિત્રતાના રખોપા કરજે સુલતાન। જા, તને મારા આશીર્વાદ છે સુલતાન, જા। સુલતાનને સપનાની માલિકા માં કાલિકાએ આટલું કીધું, પણ એને વિચાર કર્યો કે હવે પાવાગઢ ને રમતમાં જીતી લેવું છે। સુલતાન એના સૈનિકો લઈ પાવાગઢ ઉપર આવે છે, વિશાળ સેના તૈયાર કરી, જે પાવાગઢ ની કાંકરી નતો હલાવી શકતો, એ આજ પાવાગઢ ના દરવાજા આપમેળે ખુલી જાય છે। જો આ ભગવતીનો આશીર્વાદ કહેવાય। અને કહેવાય છે કે દરવાજા એની મેલે મેલે ખુલી ગયા, સૈન્ય દાખલ થયો, સુલતાન ખુદ વણજારાનો પોશાક પહેરે છે અને ઊંટની ઉપર પોઈઠું મૂકે છે, અનાજ ભરવાની પોઈઠુંમાં એણે સૈનિકોને તાલીમ આપી અને ગોઠવી દીધા હતા। પણ એ ધીરે ધીરે પોઠું એમ કહેવાય છે કે દરવાજામાં દાખલ થવા માટે આવી, પાવાગઢના મુખ્ય દરવાજો જ્યારે આવ્યો ત્યારે ત્યાં બુઢિયા નામનો એક ચોકીદાર રાજપૂત હતો। આહા, વફાદાર રાજપૂત હતો, ચોકીદાર, પણ વેરી કો વસાના વિશ્વાસ ઘાતી કો વસાના ના ખર કો ખિલાના પુર ખુટલ કો ખિલાના ના दुर्बल को देना और दुष्ट को देना दान लक्ष्मी का लेना पर राख का लेना ना संतोष रखाना असंतोष को रखाना ना कभी किशन भनंद कोई दिल्ली कहना बातों कुटिल को कहना पर कपटी को कहना ना। ये राजपूत बुढ़ियो हतो चौकीदार हो पर ईमानदार हतो भाई, जयसिंहनो ये खास मानस हतो। महाराजा जयसिंह जी एम के बुढ़िया तारू माथू जोईए તો એક ક્ષણમાં નાળીએની જે માથું દોડવી દે, આવો એ ચોકીદાર મુખ્ય દરવાજે હતો, એને શંકા પડી। આહુ, ટકટાણા વગર કે કઈ જાણ વગર દરબાર ગઢમાં હાંડિયાની પોઈઠું, ખબરદાર, સંધાઈ ન્યાજ ઉભા રહેજો, કોઈ એક ડગલું આગળ વધ્યા તો જીવ થી ગયા સમજજો। અરે ભાઈ, અમે તો રાજના મહેમાન છીએ, દરબારના તેડા છે એટલે આવ્યા છીએ। ન્યાજ ઉભા રહેજો, હાંડિયાની એક એક પોઈઠું મારે તપાસવી છે। એલા, ઈ તો અનાજની પોઈઠું છે, ઈ દરબાર ગઢમાં જાય છે એમ? હા, તો લાવ જે, જરા ભાલુ ભરાવી જો। ઓય માં, દગો દગો, આ પોઈઠુંમાં સૈનિકો હંતાઈડા છે, પણ હાઈલાવો, હું એકલે આ ને હજાર બરાબર છું, હાઈલાવો, મારો કાપો, આ ઓ લે લે તો જા, બુઢિયાનો જીવ ભલે જાતો રહીએ, પણ દરબાર ગઢમાં કોઈને નહીં જવા દઉં। હા, મારો કાપો, દિયો લે, પોતાની વફાદારીમાં પોતાના
રાજવીના ચરણની માલિકા સેવા કરતા કરતા એનું જીવન ઢળી પડ્યું. મર્દ જ્યારે મર્યો, બહાદુર ચોકીદાર જ્યારે શહીદ થયો, ત્યારે ત્યાં બુઢિયો દરવાજો કહેવાય છે. આજ પણ એમ કહેવાય છે કે બુઢિયો દરવાજો એના નામનો હયાત છે. પછી તો એમ કહેવાય છે કે ધીરે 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 સૈન્ય દરબાર ગઢમાં આવે છે. એટલે જયસિંહ દુબળો થઈ ગયેલો છે, બહુ પ્રાયશ્ચિત કરે છે. માનો પરમ ઉપાસક હતો, આ તો કોઈ પૂર્વના એવા પાપ કર્મને હિસાબે આવી દ્રષ્ટિ ગઈ અને પાવાગઢનો વિનાશ થયો. પણ એને ખબર પડી કે સુલતાન આવ્યો છે, એ મર્દનો બચ્ચો, રાજપૂતનો દીકરો. રાજપૂતાણીના ઉદરમાંથી એમ કહેવાય છે કે 9 મહિના ગળથોલિયા ખાય અને જન્મેલો રાજપૂત એ સુલતાનને સામેથી ધીંગાણામાં ઉતરે છે. તારે ઈ એવી રીતનો લડે છે કે સુલતાન થી વાહ વાહ કહેવાય ગયો. વાહ રજપૂત, વાહ રજપૂત, ધન તારી વીરતા. ઈ ધન તારી વીરતા મેડો બિરદાવા સુલતાન, જેથી જયસિંહને રણમેદાનમાં મર્દને મોતે મર્યો. અને વાત એ સાચી છે ભાઈ, મરવું તો મર્દને મોતે મરવું, મરવાથી બીવું નહીં પણ મોતને સુધારી લેવું જોઈએ. વાહકારા મેનો દેવા સુલતાન ખુદ. અને એટલે જયસિંહજી હામે સુલતાન કે છે કે જયસિંહ તારી બહાદુરી ઉપર મને મોજ આવે છે, તારી બહાદુરી ઉપર મને મોજ આવે છે. હવે હું તને મારતો નથી, તને મારવો નથી, પણ તું હવે જો મારો ખણ્યો રાજા થઈ જા તો હું તને મુક્ત કરી દઉં. અને તેથી ભારત વર્ષનો રાજપૂત જવાબ આપે છે, મહાકાલીનો પરમ ઉપાસક હતો એ જવાબ આપે છે કે સુલતાન મરવું બહેતર છે, પણ આ માથું તો મા કાલિકાને નમ્યું છે, બાકી કોઈને નમે નહીં. ભલા માણા હાવજ ગમે એટલો ભૂખો હોય તો ખોટ થોડો ખાઈ કોઈ દે. હે, હું તો મર્દાનગીથી મરવા માટે આવ્યો છું. અને કહેવાય છે કે મર્દાનગીથી જયારે જયસિંહ મર્યો ત્યારે સુલતાન આફરીન થઈ ગયો. ભાઈ આજ પણ એ મંદિર પાવાગઢની ટૂંક ઉપર દુખિયાઓના દુઃખ દૂર કરે છે. સાક્ષાત મા હાજરા હજુર આજ મા કાલી મંદિરમાં બિરાજે છે. પછી કોઈ પણ માણા પોતાનું દુઃખ લઈને જાય, પછી વાંજિયા જાય તો વાંજિયાના મેળા ભાંગી પારણા બંધાવે, દરિદ્ર જાય તો એને દુઃખ દૂર કરે, લુલા લંગડા આંગળા જાય તો એને આંખ્યું પગ માં દે છે, કારણ કે એ મા છે. દીકરો ભૂલ કરે તો મા એને સજા કરે, પણ પાછી એને બચાવી લે. એમ આજ પણ પાવાગઢમાં માં કાલીનું સુંદર સ્થળ છે, તીર્થધામ છે. માં અખિલ બ્રહ્માનું સંચાલન કરનાર માં કાલિકા રૂપે તું બિરાજી છો, તો અમારું રક્ષણ કરજે. એવા દુખિયા આવે, સુખિયા આવીને પણ એમ કે હે માં આ સુખ તારું છે, અમારે કાંઈ જોતું નથી. એ ભગવતીને દેવલે માના ચરણમાં લાખ લાખ નમન છે. માં કાલિકા અમારું રક્ષણ કરજો, જગત જનની રક્ષણ કરજો. Thank you.